સુપ્રભાત, આપ જો રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી, આપની સાથે હું છું વિધાતા. સૌથી પહેલા વાત કરીએ રાજ્યભરમાં જે વાતાવરણ પલટો જોવા મળ્યો છે વાતાવરણમાં, અને આ વિવિધ જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ પણ સર્જાયો હતો, એટલે કે વરસાદી ઝાપટા પડ્યા. અસહ્ય ગરમી બાદ પડેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેને લઈને લોકોએ હાશકારો અનુભવ્યો છે. તો બનાસકાંઠા, દ્વારકા, જામનગર, અંબાજી જેવા વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદ થયો છે અને અચાનક વાદળછાયા જે વાતાવરણ ઘેરાયા હતા, ગઈકાલે લોકોએ આંશિક જે ગરમીથી છુટકારો મેળવીને ઠંડકનો અહેસાસ કર્યો. રાજ્યભરમાં વાતાવરણમાં પલટો નોંધાયો છે. વાદળછાયા વાતાવરણની સાથે વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા. રવિવારે રાજકોટના જસદણમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ગોંડલ, વીરપુર, જેતપુર પંથકમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો નોંધાયો, તો જસદણ અને વેંચિયામાં ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો. અમરેલીના બાબરામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. ભારે પવન સાથે વરસાદી ઝાપટું અને વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોએ કર્યો. જામનગરમાં લાલપુરના ગોવાણા પંથકમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં ભાર બપોરે વાતાવરણ પલટાયું હતું. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ખેડૂતોને ઉનાળો પાક નિષ્ફળ જવાની ભીતિ જોઈ રહ્યા છે. જામનગરમાં પણ કમોસમી વરસાદ નોંધાયો. આ તરફ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના વાતાવરણમાં પણ પલટો નોંધાયો. ભર ઉનાળામાં વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ભારે ચિંતા છે, જોકે ગરમીથી ત્રાહિમામ લોકોને આંશિક રાહત મળી. ડાંગમાં પૂર્વમાં છૂટો છવાયો જે વરસાદ હતો તે વરસ્યો હતો. કાલીબેલ અને સરવર ગામ વચ્ચે બરફના કરા પણ પડ્યા હતા. પીપલ દહાડથી મહારાષ્ટ્ર બોર્ડર પર ધોધમાર વરસાદ વરસ્યો, તો સુબીરમાં વરસાદી છાંટા નોંધાયા. આ તરફ યાત્રાધામ અંબાજી પંથકમાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. દિવસભર અસહ્ય ઉકળાટ બાદ બપોરે વાતાવરણમાં પલટો નોંધાયો અને સમગ્ર વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. જોકે કાળા અને વરસાદી વાદળો હોવા છતાં પણ ગરમીનું પ્રમાણ યથાવત જોવા મળ્યું હતું અને ગરમીનો પારો બપોર બાદ પણ 39 ડિગ્રી નોંધાયો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા પંથકમાં ભર બપોરે વાતાવરણ અચાનક પલટાયું હતું. વાદળછાયા વાતાવરણની સાથે સાથે જામખંભાળિયા તાલુકાના કેશોદ, વિજલપર, ભારથર, દીખર અને શેરડી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વરસાદી ઝાપટા પડવાની શરૂઆત થઈ હતી અને ભર ઉનાળે કમોસમી વરસાદને કારણે ખેતરોમાં ઉભા પાક પકડવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. વાત કરીએ અમરેલીમાં થયેલી બિટકોઈન તોડ મુદ્દે આશિષ ભાટે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જણાવ્યું હતું કે આ બિટકોઈન તોડવાના જે તોડનો ગુનો છે તેમાં સીઆઈડી ક્રાઇમે 8 પોલીસકર્મીઓ સામે ગુનો નોંધ્યો છે, જેમાં એલસીબીના 3 પોલીસકર્મીની ધરપકડ પણ કરી લેવાઈ છે. આ 8 લોકો સામે અપહરણ, ગોંધી રાખવા, ખંડણી માંગવી સહિતના ગુના પણ દાખલ કરાયા છે. તો અમરેલીની એલસીબીની ઓફિસની પણ તપાસ કરાઈ. સમગ્ર પ્રકરણમાં 23 ફેબ્રુઆરીએ સીઆઈડી ક્રાઇમ એપ્લિકેશન જે ખાસ કરવામાં આવી હતી અને સીઆઈડી ક્રાઇમ એક્શનમાં આવી હતી. 32 કરોડની માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે હવે એસઆઈટીની રચના કરાઈ છે. તો બીજી તરફ બિટકોઈન ટ્રાન્સફર મુદ્દે જે એફએસએલનો રિપોર્ટ મળ્યો છે તેમાં બિટકોઈન ટ્રાન્સફરની કોઈ વિગતો નથી મળી. તો પીઆઈ અનંત પટેલ વિરુદ્ધ પુરાવા મળી આવ્યા છે અને હાલ મોબાઈલ તેમજ અન્ય દસ્તાવેજ જપ્ત કરી લેવાયા છે. તો સમગ્ર મામલે એસઆઈટીમાં ડીઆઈજી દીપાનકર અને એસપી સુજાતા મજમુદારના સુપરવિઝનમાં તપાસ કરવામાં આવશે અને તેમજ આ તમામ આરોપીઓના રિમાન્ડ માટેની પણ તજવીજ હાથ ધરાઈ છે. 32 કરોડની માંગણી થયેલી અને એ વાતચીત થયેલી અને એ
જે પોલીસ અધિકારી અને એમના પોલીસવાલાના તરફથી આ ગુનાહિત કૃત્ય હતું, એટલે આ એક અમને કડી એમાં મળી છે. ઇન્ક્વાયરીના અંતે પછી હવે અમે ગુના દાખલામાં અપહરણની કલમો છે, ગોંદી રાખવાની કલમો છે, પછી એક્સટોર્શનની કલમો છે, અને 364 એ જે ઉપાડી જઈને પછી પૈસાની માંગણી કરવી રેન્સમ, એ ગુનો છે. અને સાથે સાથે ચૂંકી પોલીસ અધિકારીઓ છે અને એમને કંડક્ટ આ રીતે કર્યું છે, એટલે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમો પણ એમાં લગાડવામાં આવે છે. હવે તપાસ જે છે એમાં એક SIT બનાવી છે, જેમાં ઓવરઓલ સુપરવિઝન DIG દીપાંકર ત્રિવેદીનું રહેશે, SP સુજાતા મજમુદાર અને DYSP UW સૈયદ છે, એની સાથે ટીમ છે. એ લોકો ફર્ધર ઇન્વેસ્ટિગેશન હવે એ કેસની કરશે. ટોટલ જે કહેવાતા આરોપીઓ છે એ પૈકી 3 આરોપીઓને અરસ્ત કરવામાં આવેલ છે, અને બાકી જે આરોપીઓ છે અનંત પટેલ સહિત બાકીઓની જે છે શોધખોળ ચાલુ છે. એમને જે ઘરો છે અમરેલીમાં એમની સર્ચ કરવામાં આવેલી છે. વાત સુરતની. સુરતની મુલાકાતે આવેલા મંત્રી રામદાસ આઠવલેએ પાટીદાર અનામત મામલે મોટું નિવેદન આપ્યું છે. આઠવલેએ હાર્દિક પટેલને ખુલ્લી ઓફર આપતા જણાવ્યું છે કે પાટીદારોને અનામત અપાવી હોય તો હાર્દિક NDAને સમર્થન આપે. તો હવે મોટું નિવેદન આપ્યું છે. હાર્દિક પટેલ NDAમાં જોડાય તેવું ખાસ કહેવામાં આવ્યું છે, અને જો અનામત જોઈતી હોય તો NDAમાં જોડાવાથી તે મળી શકે છે, આ પ્રકારનું નિવેદન કર્યું છે. छोटा है लेकिन काम से बड़ा है. मतलब उन्होंने अच्छा आंदोलन खड़ा किया पाटीदार समाज को ले लेकर, और पाटीदार समाज को आरक्षण देने की जब उन्होंने मांग की थी तब मैंने सबसे पहले हार्दिक पटेल का स्वागत किया था, और हमने पाटीदार समाज को आरक्षण मिलना चाहिए ये मांग मैंने सबसे पहले की थी. तो अगर हार्दिक पटेल अगर पाटीदार समाज को आरक्षण चाहता है तो उन्होंने NDA का समर्थन करना चाहिए. કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપમાં જોડાવાની તૈયારી બતાવી છે. રામદાસ આઠવલેના નિવેદન બાદ કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે NDAમાં જોડાવાથી બંધારણીય અનામત મળવી હોય તો તે NDAમાં જોડાવાથી મળી શકે છે અને તેઓ જોડાવા માટે તૈયાર છે. મારે રામ આઠવલેજીને કહેવું છે કે સમગ્ર પાટીદાર સમાજ NDA તો શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે પણ તૈયાર છે. અમે કોંગ્રેસની અંદરથી ચૂંટાયેલા ધારાસભ્યો જો અમારા સમાજને ભારતીય જનતા પાર્ટી અનામત બંધારણીય અનામત આપવા તૈયાર હોય તો કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીના પ્રચારક તરીકે આજીવન જોડાઈ જવાની અમારી તૈયારી છે. અને અમે જ નહીં પરંતુ આખો સમાજ કાયમી ધોરણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં રહેશું, પણ અમને બંધારણીય અનામત જોઈએ. પાટીદાર અનામત આંદોલન સમિતિનું સમઢિયાળા ખાતે અધિવેશન શરૂ કરાયું છે, જેમાં જાહેરાત કરવામાં આવી હતી કે હવે પછીના કાર્યક્રમમાં કોઈ સ્ટેજ નહીં બનાવાય. તો અધિવેશનમાં એવી પણ જાહેરાત કરાઈ હતી કે જ્યાં સુધી પાટીદાર સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી ચૂંટણી નહીં લડે. આ તકે દિલીપ સાબવાએ પણ ચૂંટણી ન લડવા માટેની જાહેરાત કરી. તો પાટીદાર અનામત આંદોલન સમિતિના બેનરમાં ખોડિયાર માતાજી, સરદાર પટેલ અને ભગતસિંહ તેમજ શિવાજીના ફોટોનું બેનર મૂકવામાં આવ્યું, અને આ બેનરમાંથી હાર્દિક પટેલના ફોટોને આઉટ કરી દેવાયો. આ તરફ ઉત્તરપ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે મોદીની તુલના સરદાર સાથે કરી. તેમણે કહ્યું છે કે લોહ પુરૂષના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. આઝાદી કે તત્કાલ બાદ સૌરાષ્ટ્ર કી ધરતી પર જબ લોહ પુરૂષ સરદાર વલ્લભભાઈ પટેલજી આયે થે તો ઉન્હોને સોમનાથ કે મંદિર કે પુનરુદ્ધાર કા સંકલ્પ લિયા થા. ये संकल्प देश के अन्य भागों में भी लिया जा सकता था, लेकिन ये गुजरात की माटी का प्रभाव है, ये गुजरात का प्रभाव है, ये धर्म की धरती है, और धर्म की धरती ने ही जब जब इस राष्ट्र पर संकट आया है तो कभी बापू के नेतृत्व में, कभी लौह पुरुष सरदार पटेल जी के नेतृत्व में અંગડાઈ લી ઓર ઇસ દેશ કો એક નેતૃત્વ દિયા ઓર એ દેશ
आज उसी प्रकार से एक लोह पुरुष के नेतृत्व में, आदरणीय नरेंद्र मोदी जी के नेतृत्व में, भारत को दुनिया की ऊंचाइयों पर उठाने के लिए पूरी प्रतिबद्धता के साथ आगे बढ़ रहा है। बीजी तरफ सूरत खाते खानगी कार्यक्रम में पहुंचेला विपक्ष नेता परेश धानाणीए पाणी मामले सीएम और भाजप पर आकरा प्रहार कर्या। तेमणे सीएमए नडियाद खाते करेला वोटर पार्कना उद्घाटनने लईने पण आकरा प्रहारो कर्या। जणाव्युं छे कि एक तरफ गुजरातना लोको पाणी माटे वलखा मारी रह्या छे, त्यारे सीएम वोटर पार्कनुं उद्घाटन करे छे। હું હંમેશા કહેતો આવ્યો છું કે સરકાર એની પ્રાથમિક જવાબદારીઓમાં નિષ્ફળ ગઈ છે, વાયદાઓનો વેપાર કર્યો પણ 22 વર્ષે વલણ ચૂકવી શકી નથી, નર્મદા ડેમના દરવાજા ચેડા એમ છતાં ગુજરાતના ગામડામાં મારી મા બેન દીકરીઓને પીવાના પાણી માટે એક એક ટીપા માટે દરદર ભટકવું પડે છે, અને બીજી બાજુ વિકાસનો કાલ્પનિક ભ્રમ ઊભો કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી વોટર પાર્કમાં હલેસા મારવા જઈ રહ્યા છે। વાત કરીએ બહાદુર બકરા અને દિલદાર દીપડાની, તો ઘટના છે ગીર સોમનાથના ટીમડી ગામ પાસેની, જ્યાં લાંબા સમયથી આતંક ફેલાવી રહેલા દીપડાને પકડવા વન વિભાગે પાંજરું ગોઠવ્યું। દીપડાને લલચાવવા માટે પાંજરામાં બકરો મૂક્યો અને ચાર દિવસ બાદ દીપડો પાંજરે તો પુરાયો, પણ તેણે બકરાનો શિકાર ન કર્યો। શિકારી ગણાતો દીપડો જાણે દિલદાર બની ગયો હોય તેમ, બંને એક જ પાંજરામાં હોવા છતાં તેણે બકરાનું મારણ ન કર્યું। તસવીરોમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે શિકારી દીપડો અને શિકાર બકરો બંને એક પાંજરામાં હોવા છતાં ન તો બકરાને દીપડાનો ડર છે કે ન તો દીપડાને બકરાને ખાવાની તલબ। આ ઘટના જોતા વન વિભાગના કર્મચારીઓ પણ દંગ રહી ગયા। તો હાલમાં આપ જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, આખી જે ઘટના રહી છે, એક જ પાંજરામાં શિકારી અને શિકાર બંને હતા, પરંતુ કોઈ જ મારણ ન કરાય। અને બકરો જે આજે મને આ એક નવી વાત છે કે જે બકરો દર વખતે જે દીપડો છે બકરાનું મારણ કરી નાખતો હોય છે, પણ આ વખતે એવું જોવા મળેલ છે કે જે દીપડું છે જીવિત અવસ્થામાં એમને પિંજરામાં અને દીપડો બંને જોવા મળેલ છે। ડીસામાં ત્રણ દીકરીઓએ દીકરા હોવાની ફરજ નિભાવી। ડીસામાં ત્રણ દીકરીઓએ પિતાની અંતિમ યાત્રામાં કાંધ આપીને દીકરો દીકરી એક સમાન હોવાનું ઉદાહરણ આપ્યું છે। ડીસામાં ત્રણ પુત્રીઓએ પોતાને ભાઈ ન હોવાથી પિતાની અંતિમ યાત્રામાં કાંધ આપી અગ્નિદાહ આપ્યો હતો અને સોળ સંસ્કાર વિધિ પૂર્ણ કરી હતી। તો રિસાલા બજાર નજીક જૂની પોલીસ લાઇન પાસે રહેતા કાંતિલાલ કાલિદાસ પંચીવાડાનું નિધન થયું હતું, ત્યારે તેમની દીકરીઓએ દીકરો હોવાની ગરજ સારી। મહત્વનું છે કે આ ત્રણેય દીકરીઓએ અગાઉ પોતાની માતાની પણ અંતિમ વિધિ કરી હતી। મારે કુટુંબ ખૂબ લાંબુ છે, પણ કોઈ આગળવાર ના થયું એટલે અમે ત્રણ બહેનોને કરવું પડ્યું, અમે ત્રણે બહેનોએ કર્યું છે અગ્નિ સંસ્કાર, મારી માનું કર્યું છે, મારા બાપુજીનું કર્યું છે। આજે કાંધ અને અગ્નિ સંસ્કાર એમણે કર્યા છે, અગ્નિદાહ એમને આવ્યો છે। અગાઉ પણ મારી સાસુ ઓફ થઈ ગયા હતા ત્યારે પણ અગ્નિદાહ અને કાંધ એમણે જ આલી હતી, એમનો કોઈ ભાઈ ન હોવાના કારણે એ લોકોએ ભાઈની ફરજ અદા કરી છે અને સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ભાઈ હોય કે ના હોય પણ બેનો કરી શકે છે। આણંદના વાલવોડ મહીસાગર નદી કાંઠે ભારતના સૌથી મોટા વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કનું લોકાર્પણ થયું। મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ધ એન્જોય સિટી નામના વોટર પાર્કનું લોકાર્પણ કરાયું। આ પ્રસંગે ગાયિકા નેહા કક્કર, ટેલિવિઝન સિરિયલ્સના ખ્યાતનામ કલાકારો પણ ઉપસ્થિત રહ્યા। વોટર પાર્કમાં એડવેન્ચર પાર્ક, બોટિંગ, મહીસાગર રિવરફ્રન્ટનું પણ નિર્માણ કરાયું છે। તો ભારતના સૌથી મોટા એવા આ વોટર પાર્કની ખાસિયત એ છે કે અહીં વપરાતા પાણીને સુએજ ટ્રીટમેન્ટથી શુદ્ધ કરી દેવાય છે અને તે પાણીનો ઉપયોગ ગાર્ડનના વૃક્ષોના ઉછેર અને માવજત માટે કરવામાં આવે। તો આ વોટર પાર્કની નિર્માણથી આણંદ જિલ્લાના 2000 ઉપરાંત યુવાનોને રોજગારી મળી રહે છે। તો વોટર પાર્કમાં ડિજિટલ પેમેન્ટની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે, ત્યારે ગુજરાત અને દેશની જનતાને મનોરંજન માટેનું એક નવું સ્થળ હવે મળી રહેશે। ગુજરાત સરકાર, ટુરિઝમ ખાતું અને આ એન્જોય સિટી વચ્ચે MOU થયું હતું, 1100 કરોડ રૂપિયા જેટલી માતબર રકમનું MOU થઈને ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે। કરીબ 2000 લોકોને રોજીરોટી મળે
એ માટેનો પણ એમનો એક પ્રયત્ન છે. ગુજરાત સરકાર ટુરિઝમ ક્ષેત્રે ગુજરાત વિકસે એ દ્રષ્ટિથી એનું મહત્વ ગણી અને આ પ્રવૃત્તિને વેગ આપી રહી છે. વિકસિત ગુજરાતમાં નાગરિકોને તમામ સુવિધા મળતી હોવાના દાવા થઈ રહ્યા છે, પરંતુ કેટલાક એવા પણ વિસ્તારો છે જ્યાં આઝાદી બાદથી હજુ સુધી વિકાસના નામનું ફળ પહોંચી નથી શક્યું. વાત પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સિમલેટ બેટની છે. અહીં વસતા લોકો તો સરકાર અને સુવિધા એ બે શબ્દોથી અજાણ છે. પાનમદેણના કેચમેન્ટમાં આવેલો સિમલેટ બેટ, ચારે તરફ પાણી વચ્ચે જિંદગી જીવવાની હાડમારી. નથી વીજળી, અહીં સૂરજ આથમે એટલે અંધારું, નથી સ્કૂલ કે દવાખાનું, એટલે કે જીવના જોખમે વિદ્યાર્થીઓ હોય, સગર્ભા હોય કે વૃદ્ધો, સૌએ પરિવહન માટે માત્ર બોટ પર જ આધાર રાખવો પડે છે. સિમલેટ બેટ પર અંદાજે 100 ઘર અને 500 લોકોને પ્રાથમિક સુવિધાના નામે મળે છે મીંડું. શહેરા તાલુકાના સિમલેટ બેટ ગામ જવા માટે ન્યૂઝ 18 ગુજરાતી જઈ રહ્યું છે. આપ જોઈ શકો છો એક હોડકામાં બેઠા છીએ અને જબરજસ્ત દરિયા જેટલું પાણી છે. આ પાણી પાનમ ડેમના કેચમેન્ટ એરિયાનું છે. આ કેચમેન્ટ એરિયાની અંદર એક બેટ આવેલો છે, જે બેટની અંદર 600 જેટલી વસ્તી વસી છે. અને ન્યૂઝ 18 ગુજરાતી આજે આપને બતાવવા જઈ રહ્યું છે કે આ વિશાળ દરિયા જેવા પાણીની વચ્ચે આવેલા એક બેટની અંદર એક ગામ જ્યાં કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ નથી. સિમલેટ બેટનો દુનિયા સાથે એકમાત્ર સંપર્ક હોડી જ છે. કોઈ પણ પ્રકારના સેફટી સાધનો વગર 1.5 કિલોમીટર સુધી 400 ફૂટ ઊંડા પાણીમાં જીવના જોખમમાં લોકો હોડીમાં મુસાફરી કરવા મજબૂર બને છે. કોઈ બીમારી હોય તે પણ અમારે પાણીમાં જવું આવું, કોઈ ડિલિવરી કેસ હોય તો જતો જતો કદાચ જવાની વહેલું મળે તો તકલીફ વધી જાય, તો મુશ્કેલી. પછી અમારે નથી પુલ કે નથી નિશાળ કે નથી લાઇટ. દુકાને જવું હોય, ઘરનો સામાન કઈ લાવવો હોય, દળાવવું હોય તો અમારે નાવડીમાં જ બેસીને જવાનું, અને નિશાળમાં છોકરોને મોકલીએ તો એ નાવડીમાં જ બેસાડીને મોકલવાનું. સિમલેટ બેટની પાયાની સમસ્યાઓ અંગે રાજ્યના સંવેદનશીલ સરકારના અધિકારીઓ વાકેફ છે, પરંતુ તેમનો અભિગમ અત્યાર સુધી અત્યંત અસંવેદનશીલ રહ્યો છે. જીવના જોખમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અંગે સાંભળો અધિકારીના વિચાર. શાળાના બાળકો અહીંથી જે જાય છે સરકારશ્રી તરફથી એમની જે યોજનાના ભાગરૂપે એમને દરેકને પૈસા આપવામાં આવે છે. એમના જે ટ્રાવેલિંગ માટેના એ પૈસા દરેકને મળે છે, એ હમણાં બધા પૂછપરછ કરતા લોકોએ જણાવેલ છે. સુવિધા વિહોણા સિમલેટને દરેક ચૂંટણી વખતે નેતાઓ તરફથી શાળા કે વીજળી આપવાના વચન ચોક્કસ મળે છે, પરંતુ તેની અમલવારીની હજી ગ્રામજનો રાહ જુએ છે. ડોક્ટર હર્ષદ મહેરા, ન્યૂઝ 18 ગુજરાતી, પંચમહાલ. તો સિમલેટ બેટ પર હાડમારી ભોગવતા લોકો પાછળ બધું જ બાંક તંત્રનો પણ નથી. અહીં વર્ષો પહેલા વિસ્થાપન કરાયું, લોકોને વળતર ચૂકવવામાં આવ્યું, અન્ય સ્થળે જમીન પણ ફાળવવામાં આવી, છતાં લોકોનો જન્મભૂમિ ન છોડવાનો મોહ તેમના માટે સમસ્યા સર્જી રહ્યો છે. સિમલેટ બેટ પર મહેલાણ ગ્રામ પંચાયત આવેલી છે. વહીવટી તંત્ર દ્વારા બેટ પર રહેતા લોકોને ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ કાઢી આપવામાં આવ્યા છે, તો બીજી તરફ પ્રાથમિક સુવિધાના નામે હેન્ડપંપ, સોલાર લાઇટ અને પ્રધાનમંત્રી આવાસ યોજના તળે મકાન માટે ફંડ આપ્યા છે. જોકે ન્યૂઝ 18 ગુજરાતીના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગમાં આવી કોઈ સુવિધા ત્યાં જોવા ન મળી. રસ્તાનું છે અને લાઇટનો રસ્તો તો કદાચ ડીપ વધારે પાણીનું કદાચ થાય ના થાય, પણ મેઇન વસ્તુ જો લાઇટ થાય તો સારું, એ માટે એક પ્રયત્ન કર્યો તો થઈ જશે એવું કહેતા હતા, આજ સુધી કોઈ પ્રયત્ન થયા નથી. આપના દ્વારા અહીંયા આ ગામની અંદર તો આવાસો પણ થોડા આપવામાં આવ્યા છે, તો એ સરકારી રીતે કઈ રીતે મંજૂર થાય? એ જે તે ઇકોનોમિક સર્વે થાય તે વખતે આ લોકોની શું કે પરિસ્થિતિને આધીન આ લોકોને સરકાર જ મંજૂર કરેલા છે.
સિમલેટ બેટ પાનમ ડેમના કેચમેન્ટનો એરિયા છે. અહીં વિસ્થાપન માટે લોકોને વળતર ચૂકવાયું હતું. જો કે અડધા લોકો ગોધરા નજીક ફાળવાયેલી નવી જગ્યાએ રહેવા ગયા, જ્યારે બાકીના લોકો ડુંગરાળ વિસ્તાર છોડવા તૈયાર નથી. वैसे तो विस्थापित है, उनके लिए जो उपाय किए गए थे उस हिसाब से वो नहीं रहते हैं, यहाँ ही रहते हैं, तो उनको यहाँ कैसे प्राथमिक सुविधाएं प्रदान की जाए, उसके ऊपर गवर्नमेंट का ध्यान हमने केंद्रित किया है. સિમલેટ બેટ પર 400 લોકોના અસ્તિત્વને સ્વીકારનાર સરકારે હવે તેમને પાયાની સુવિધા પૂરી પાડવા અંગે પણ વિચારવું જોઈએ. હર્ષદ મહેરા, ન્યૂઝ 18 ગુજરાતી, પંચમહાલ. આ સાથે સમય થઈ ગયો છે સમાચાર સમાપ્તિનો, પરંતુ વધુ સમાચારો અને અપડેટ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. આ ઉપરાંત સોશિયલ મીડિયા થકી પણ આપ ન્યૂઝ 18 ગુજરાતી સાથે જોડાયેલા રહી શકો છો. મને રજા આપશો. નમસ્કાર.